હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો, એ પણ ખમણવાની ઝંઝટ વગર કુકરમાં. ગાજરનો હલવો બનાવવા માટે સૌ પહેલાં મેં અહીં 1 કિલો ગાજરને છાલ ઉતારી આ રીતે નાના ટુકડા કરી અને કુકરમાં લઈ લીધા છે. હવે કુકરમાં અડધો કપ પાણી એડ કરી અને આપણે 4 વિસલ વગાડી લેશું. 4 વિસલ થઈ ગયા બાદ કુકરનું ઢાંકણ ખોલીને જોશું તો આપણા ગાજર એકદમ સોફ્ટ બફાઈ ગયા છે. ચમચીની મદદથી આ રીતે ગાજરને તોડીશું તો સહેલાઈથી તૂટી જાય છે. હવે કોઈ ચમચા કે મેસરની મદદથી આપણે આ ગાજરને ગરમ ગરમ જ મેશ કરી લેશું. અહીં મારા ગાજર ખૂબ સરસ બફાઈ ગયા છે એટલે મેં તેને ચમચાના પાછળના ભાગથી જ મેશ કરી લીધા છે. ગાજર બાફતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં આપણે અડધો જ કપ પાણી એડ કરવાનું છે. અડધો કપ પાણી એડ કરી અને ગાજર બાફીશું એટલે આપણા ગાજર એકદમ આ રીતે ડ્રાય તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો આપણા બધા જ ગાજર મેશ થઈ ગયા છે. હવે કડાઈમાં 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે થોડા કાજુ બદામના ટુકડા ફ્રાય કરી લેશું. આ રીતે 5-6 બદામ અને 5-6 કાજુને આ રીતે નાના ટુકડા કરી અને ફ્રાય કરી લેશું. કાજુ બદામ આપણા ગોલ્ડન કલરના થઈ જાય એટલે કાઢી લેશું. હવે આપણા કાજુ બદામ ગોલ્ડન કલરના થઈ ગયા છે તો આપણે તેને એક વાટકીમાં કાઢી લેશું. હવે આ જ ઘીમાં આપણે મેશ કરેલા ગાજરને એડ કરી દેશું. મેં અહીં બધા જ ગાજરને ઘીમાં એડ કરી દીધા છે. હવે 5 મિનિટ માટે આપણે મીડિયમ તાપે આ ગાજરને ઘી સાથે શેકી લેશું. આ રીતે ગાજરને ઘી સાથે શેકી લેવાથી તેમાં જો જરા પણ પાણીનો ભાગ હશે તો તે બળી જશે અને આપણા ગાજર એકદમ સરસ ડ્રાય થઈ જશે. 5 મિનિટ માટે મેં સતત આ રીતે ગાજરને ઘી સાથે શેકી લીધા છે. હવે તમે અહીં જોઈ શકો છો આપણા ગાજર એકદમ ઘી સાથે સરસ મિક્સ થઈ ગયા છે. આ રીતે આપણા ગાજર એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું. હવે ત્યારબાદ આપણે તેમાં દૂધ એડ કરીશું. મેં અહીં 1 કપ ફૂલ ફેટ દૂધ લીધેલું છે. અહીં આપણે ગાજર પલળી જાય એટલા દૂધનો ઉપયોગ કરવાનો છે. મને થોડું દૂધ ઓછું લાગે છે તો હું ફરી પાછા થોડા દૂધનો ઉપયોગ કરીશ. અડધા કપ જેટલું દૂધ મેં ફરી પાછું લીધેલું છે. ટોટલ અહીં મેં 1.5 કપ દૂધ ઉમેરેલું છે. 1 કિલો ગાજરની સામે 1.5 કપ દૂધનો ઉપયોગ કરેલો છે. માપમાં જોશું તો આ 200 ml દૂધ છે. હવે બધું દૂધ બળી જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ તાપે હલાવતા રહેશું. સતત 5 મિનિટ માટે આ રીતે દૂધ બળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે. હવે 5 મિનિટ બાદ તમે જોઈ શકશો કે આપણા ગાજરના હલવામાં બધું દૂધ બળી ગયું છે. આ રીતે બધું દૂધ બળી જાય ત્યારબાદ આપણે 2 મોટી ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. હવે મલાઈને પણ આ રીતે ગાજર સાથે મિક્સ કરી લેશું. અહીં આપણે માવાનો ઉપયોગ કરતા નથી એટલે મલાઈને એડ કરવાની છે. મલાઈ સરખી રીતના ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહેશું. તમે જોઈ શકશો અહીં દૂધ અને મલાઈ એડ કર્યા બાદ આપણા ગાજરનો કલર બદલાઈ ગયો છે. તમને જો ફૂડ કલર પસંદ હોય તો અહીં તમે હલવાને કલર આપવા માટે 2 ટીપા રેડ કલર એડ કરી શકો છો. હું અહીં કલર એડ કરતી નથી. પાંચ મિનિટ આ રીતે હલાવી લીધા બાદ હવે દૂધ અને મલાઈ બધું જ સરસ આપણા હલવા સાથે મિક્સ થઈ ગયું છે. હવે ગાજરમાં જરા પણ દૂધનો ભાગ રહ્યો નથી. એકદમ આપણા ગાજર ડ્રાય તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણું મિશ્રણ એકદમ ડ્રાય થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ફ્રાય કરીને રાખેલા કાજુ બદામ એડ કરી દઈશું. 1 ચમચી જેટલો એલચી પાવડર એડ કરીશું. એલચી પાવડર એડ કરવાથી હલવામાં ખૂબ જ સરસ સ્વાદ આવશે. હવે મિક્સ કરી લેશું. હવે અહીં આપણે 1 કપ ખાંડ લેશું. માપમાં જોશું તો આ 100 ગ્રામ ખાંડ છે. 1 કિલો ગાજરની સામે મેં 100 ગ્રામ ખાંડનો ઉપયોગ કરેલો છે. ખાંડ એડ કરીશું એટલે ફરી પાછા આપણા ગાજરમાં ખાંડનું પાણી થશે. હવે બધું જ ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. 5 મિનિટ બાદ તમે જોઈ શકશો કે હવે આપણા ગાજરના હલવામાંથી પાણી બધું જ બળવા લાગ્યું છે. આ રીતે બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. ખાંડ એડ કર્યા બાદ ફરી પાછા આપણા ગાજરનો હલવાનો કલર જેવો પહેલાં હતો તેવો જ થઈ ગયો છે. હવે હલવામાંથી આ રીતે બધું જ ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી પૂરી જોયા પછી જો તમને સારી લાગે તો મારા વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે હલવામાં ઉપરથી આપણે થોડા કાજુ બદામના ટુકડા એડ કરી દઈશું.
થોડી કિસમિસ એડ કરી દઈશું અને થોડો એલચી પાવડર એડ કરી અને ગરમા ગરમ હલવાને સર્વ કરી લેશું. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.